નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો, આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ ઓક્સિડેશન થી શું નિપજ મળશે? આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ, આઈસો એટલે કયો છે? વાય, અને આ થઈ ગયો ઓએચ. આ જે છે આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ થયો, મતલબ કે અહીંયા છે સીએચ થ્રી આ કાર્બન અને આ સીએચ થ્રી એચ અને ઓએચ. આનું તમારે ઓક્સિડેશન કરવું છે. ઓક્સિડેશન તમારે કરવું છે તો ઓક્સિડેશન કેટલા કોની કોની વડે થઈ શકે? યાદ કરો, કેએમએનઓ ફોર છે, K2Ca2O7 છે, K2Ca2O7, Na2Ca2O7, અને આમાં મેં સૌથી શોર્ટકટ રીત તમને આપી હતી, ગ્રુપ 1 ને ગ્રુપ 2 પડ્યા હતા, યાદ છે ને? ગ્રુપ 1 ને ગ્રુપ 2 શું કામ? યાદ કરાવું તમને, 1 ડિગ્રી ગ્રુપ 1 અને ગ્રુપ 2 શું કામ? એ જોજો ખાસ તમે, કે 1 ડિગ્રી આલ્કોહોલ હોય, 1 ડિગ્રી આલ્કોહોલ, એને તમે અલગ અલગ રીતે ઓક્સિડેશન કરી શકો. તમારે જો કાર્બોક્સિલિક એસિડની જરૂર છે તો, અને તમારે આલ્ડિહાઇડની જરૂર છે તો. જો તમારે કાર્બોક્સિલિક એસિડની જરૂર હોય તો તમે આપણું જે ગ્રુપ 1 યુઝ કરો, મતલબ કે KMnO4 લઈ શકો તમે, K2Ca2O7 તમે લઈ શકો, તમે લઈ શકો Na2Cr2O7. આ બધાથી ઓક્સિડેશન થશે. હવે આને ગોખવાનું, સાહેબ અમારે ગોખવાનું નહીં, ગોખવાનું નથી. તમે જુઓ અહીંયા KMnO4 કેટલા ઓક્સિજન 4, K2Ca2O7 કેટલા ઓક્સિજન 7, Na2Ca2O7 કેટલા ઓક્સિજન 7. હવે માની લો કે તમારી પાસે કોઈ કંઈક વસ્તુ માગે તો તમે કયું દેવાના? જે તમારી પાસે વધુ હોય એ જ તમે દેવાના ને. તો તમે આની પાસે માગો યાર, તો તમે આની પાસે માગશો શું તમને આપે? ઓક્સિજન, સીધી વસ્તુ છે ને, શું કામ? 4 ઓક્સિજન ચાલો એના ઉપરથી તમને કહો, NaBH4 અને LiAlH4, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રેટ. હવે તમે આની પાસે માગો, આની પાસે માગો શું તમને દેશે? હાઇડ્રોજન. તો આ રિડક્શન કરતા છે મિત્રો, આ છે રિડક્શન કરતા, આ રિડક્શન કરતા છે. રીઝન કે એની પાસે હાઇડ્રોજન છે. આ છે મિત્રો ઓર્ગેનિકની વસ્તુ. અહીંયા આવો, ઓર્ગેનિક શીખો, ખ્યાલ આવી જશે તમને. રિડક્શન કરતાની જે વાત છે, રિડક્શન કરતા ક્યારે થાય? જે હાઇડ્રોજન આપે, આ જ હાઇડ્રોજન આપશે ને. આ તો બધા ઓક્સિજન વાળા, ઓક્સિજન આપે, પાકા કરવાની જરૂર નથી, થઈ જાય ઓટોમેટિક. ચાલો અહીંયા જોજો, તમે આલ્ડિહાઇડ તરફ જવા માંગો છો તો CrO3 અહીંયા લઈ શકો, અને પિરિડિનિયમ ક્લોરોક્રોમેટ તમે લઈ શકો, તો તમારી વાત આલ્ડિહાઇડ અટકી જશે. પણ સાહેબ અમે 2 ડિગ્રી લઈએ, ભાઈ 2 ડિગ્રી લે કાંઈ ફેર નહીં પડે. 2 ડિગ્રી આલ્કોહોલ લઈશ ને તો ઓક્સિડેશન કરીશ. 2 ડિગ્રી આલ્કોહોલ, આ કોઈ પણ, આને મેં ગ્રુપ 1 કીધેલું છે અને આને મેં ગ્રુપ 2 કીધેલું છે, યાદ છે ને? તો કોઈ પણ વસ્તુ તમે લેશો, ફરજિયાત તમને કીટોન જ મળશે, ફરજિયાત તમને શું મળશે? કીટોન મળશે. અને 3 ડિગ્રી આલ્કોહોલ જો તમે લેશો તો એનું ઓક્સિડેશન થતું નથી, પ્રક્રિયા થશે નહીં, કારણ કે એની પાસે હાઇડ્રોજન ન હોય, એ તમને ખ્યાલ છે. આના ઉપર આપણે ડીપમાં વાત કરેલી. ઓકે, આ કેટલા ડિગ્રી છે? 1 અને 2 ડિગ્રી આલ્કોહોલ. 2 ડિગ્રી આલ્કોહોલનું ઓક્સિડેશનથી તમને શું મળે? કીટોન મળે. તો કીટોન મળવો જોવે, કીટોન તો 3 કાર્બન છે, તો કીટોન બનાવી નાખીએ CH3 CH3, તો કીટોન મળે છે. અને આનું નામ થઈ ગયું એસિટોન, એસિટોન પ્રોપેનોન, અથવા એને તમે કહી શકો એસિટોન. તો જવાબ શું આવે છે? તો કે એ.